गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। गिरिराज धरण की जय। भागवत भगवान की जय। श्री कृष्ण शकट भंजन करियो त्यारे श्री कृष्ण 108 दिवस ना हता। गोपियों ने कृष्ण ना दर्शन विना चैन पड़तू नथी। प्रातः काल में गोपियों कन्हैया ना वखाण करे छे। अरे कन्हैयो सूतो होय छे त्यारे तेनी झांखी सुंदर थाय छे। एक बोली लाला ना वाड़ केटला सुंदर छे। बीजी बोली आंगड़ी तो जो केवी मनोहर छे। एक गोपी बोली अरे लाला ना चरण तो जो तेने पखाड़वानू मन थाय छे। एक बोली लाला नी आँख सुंदर छे। त्यारे एक बोली मने तो लाला नो अधरोष्ठ बहु गमे छे। आ गोपीओ बोलती नथी, गोपीओ नी भक्ति बोले छे। भक्ति केवी रीते करवी ते गोपीओ बतावे छे। तमारे भक्ति करवी होय ने तो आ प्रमाणे परमात्मा ना एक एक अंगनू चिंतन करो। आवी रीते श्री कृष्णना एक एक अंगमां दृष्टि स्थिर करो, एज भक्ति छे। स्वरूपा शक्ति वगर भक्ति फड़ती नथी। भगवाननु चित्र अंदर हृदय में उतारो। भगवाननु चित्र अंदर उतरे छे त्यारे दर्शन में आवे छे। गोपियों आम वातो करे छे त्यारे यशोदाजी कहे छे के अलियो तमे दर्शन करवा आवी छो तो दर्शन करो ने वातो न करो। वातो करशो तो मारो लालो जागी जशे। अने बन्यो एवुं ज। गोपियों आम अंदरो अंदर वातो करे छे तेवामां लालाए पासु फेरव्यो। लालाए पहली वार पासु फेरव्यो एटले अंग परिवर्तन नामनो उत्सव करवानो। परमात्मा ने पधराव्या पछी कायम उत्सव करशो तो लालो कायम ने माटे तमारा घर में रहेशे। श्री कृष्ण ए उत्सव प्रिय छे। उत्सव ना दिवसे शक्तिनो मननो वाणीनो सदुपयोग करो। उत्सव ना दिवसे भगवाननु नाम स्मरण खूब थवू जोईए। उत्सव ना दिवसे ईश्वर सेवामां देहभान भूलावू जोईए। उत्सव ना दिवसे आँख माथी प्रेमना आंसू बे ना निकले तो उत्सव व्यर्थ छे। उत्सव ने दिवसे वेद पाठी ब्राह्मण नु पूजन करो। उत्सव ने दिवसे गरीब ने अन्नदान करो। उत्सव ना दिवसे साधु महाराज ने भोजन कराओ। पोते भोग भोग राजी थवा करता बीजाने आपीने राजी थाओ। उत्सव एटले उत्त अने सव। उत्त एटले ईश्वर अने सव एटले प्रागट्य। ईश्वरनु प्रागट्य हृदय में थाय ए उत्सव छे। लूलीना लाड करवा माटे उत्सव नथी। उत्सव परमात्मा साथे एक थवा माटे छे। तन्मयता थवा माटे छे। यशोदाजीए अंग परिवर्तन उत्सव करवानो निर्णय कर्यो। यशोदाजीए विचार्यु के ब्राह्मणों की पूजा तो रोज करूँ छू पण गोपियों ने गोवाड़ना आशीर्वाद थी पुत्र थयो छे तो आजे मारे आ गोपियोनी अने गोवाड़ोनी पूजा करवी छे। यशोदा एम कहता नथी के मने गरीबों ने दान करवुं छे। जीव ईश्वरनो दीकरो छे। जीव ईश्वरनो अंश छे। जे ईश्वरनो दीकरो छे तेने गरीब कहो तो ईश्वर ने खोटू नहीं लागे। माटे नम्र थईने आँख नीची करीने दान आपो। आवनारना हृदयमां पण परमात्मा वसेला छे एम समझीने दान आपो। तेथी यशोदा कहे छे के मारे एक एकनी पूजा करवी छे। मारे एक एकनुं सन्मान करवुं छे। कन्हैयाना प्रागट्यना दिवसे यशोदाजी गोपीओने भेट आपवा लाग्या त्यारे गोपीओए कह्युं के आजे तो अमारे कन्हैयाने आपवानुं होय, लेवानुं ना होय। एटले ते कोई दिवसे एटले ते दिवसे कोईए लीधुं नथी। लेवानी इच्छा होय त्यां मोह छे। आपवानी इच्छा होय त्यां ज प्रेम छे। એટલે યશોદા કહે છે મારે આજ સર્વની પૂજા કરવી છે। યશોદાએ આખા ગામને આમંત્રણ આપ્યું છે। નંદજીએ કહ્યું કે તું બિલકુલ સંકોચ કરતી નહીં, છૂટે હાથે વાપરજે।
જીવનમાં એક સમય એવો આવે છે કે જ્યારે ભાગ્ય અનુકૂળ હોય છે ને, એવા ભાગ્યોદય વખતે ખૂબ વાપરજો. પરમાત્માએ આપ્યું હોય તો ખૂબ પ્રેમથી દાન કરજો. સંકોચ રાખશો નહીં. ગરીબોનું બ્રાહ્મણનું સન્માન થાય ત્યારે પ્રભુને બહુ આનંદ થાય છે. જેને ધન આપે છે તેની પાસે બહુ આશા રાખે છે કે આ કંઈક બીજાઓને પણ આમ આપે. ભાગ્ય પ્રતિકૂળ થતાં ધર્મરાજા યુધિષ્ઠિર પણ દરિદ્ર થઈને વનમાં ફરતા હતા. તો પછી સાધારણ મનુષ્યની તો વાત જ શું કરવી. માટે ભાગ્ય અનુકૂળ હોય, પરમાત્માએ ખૂબ આપ્યો હોય ત્યારે પુણ્ય કાર્યમાં કચાશ ન રાખશો. અને એટલા માટે કોઈ સંતોએ ગીતમાં ગાયું છે, બાથું ભરતો જા, કોઈનું ભલું કરતો જા, આવ્યો છે જગમાં તારા કામ કરતો જા, ઓ આવ્યો છે જગમાં તારા કામ કરતો જા, તારે આંગણીએ આવે કોઈ રડતો, એને જોઈને મોઢો નામ રોડતો, કરજે એના તું કામ રાજી રહેશે મારા રામ, કરજે એના તું કામ રાજી રહેશે મારા રામ, મારા ભાઈ રે મારા ભાઈ રે, માથું ભરતો જા, કોઈનું ભરણું કરતો જા, આવ્યો છે જગમાં સારા કામ કરતો જા, હો આવ્યો છે જગમાં સારા કામ કરતો જા, હો આવ્યો છે જગમાં સારા કામ કરતો જા. ભાગ્ય પ્રતિકૂળ હોય તો કઈ નહીં આપી શકાશે. ભાગ્ય પ્રતિકૂળ થતાં ધર્મરાજા યુધિષ્ઠિર પણ દરિદ્ર થઈને વનમાં ફરતા હતા. તો પછી સાધારણ મનુષ્યની વાત જ શું કરવી. માટે ભાગ્ય અનુકૂળ હોય ત્યારે પુણ્ય કાર્યમાં ક્યારેય કચાશ ન રાખજો. યશોદાએ વિચાર કર્યો કે કનૈયો સૂઈ જાય તો મારાથી બધાનું સન્માન થઈ શકે. કનૈયો જાગે તો ગોદમાં રાખીને બેસવું પડે. કનૈયો જાગતો હતો પણ મારા સુવાથી જો માને આનંદ મળતો હોય તો હું સૂઈ જાઉં. આમ વિચારી એ કનૈયાએ આંખો બંધ કરી દીધી છે. ભગવાનને નાટક કરતા બહુ આવડે છે અને એટલે જ એનું નામ નટવર પડ્યું છે. શંકરાચાર્યજી કહે છે કે ઈશ્વર નિષ્ક્રિય છે પણ માયાને કારણે તેમાં ક્રિયાનો આરોપ થાય છે. ઈશ્વરમાં ક્રિયા થઈ શકતી નથી. દ્રષ્ટાંત તરીકે ગાડી મુંબઈના સ્ટેશને આવે છે એટલે કહે છે કે મુંબઈ આવ્યું, પણ મુંબઈ ગયું નથી કે મુંબઈ આવ્યું નથી તેમ ઈશ્વર ક્રિયા કરતા નથી, લીલા કરે છે. લીલામાં સ્વાર્થ ન હોવાથી તે લીલા આનંદરૂપ થાય છે. ક્રિયા અને લીલાનો તફાવત રાખવાનો છે. જેની પાછળ કર્તત્વનું અભિમાન છે, સુખી થવાની ભાવના છે તે ક્રિયા, અને જે ક્રિયા પાછળ કર્તત્વનું અભિમાન નથી, ફક્ત બીજાને સુખી કરવાની ભાવના છે તે લીલા. જીવની તે બધી ક્રિયા અને ભગવાનની તે બધી જ લીલા છે. યશોદા વિચાર કરે છે આજે ગામ મારે ત્યાં આવવાનું છે, આખું ગામ આવવાનું છે, તે લાલાનું પારણું ઘરની બહાર ગાડા હેઠળ રાખું તો ઘરમાં જગ્યા વધારે થાય. યશોદાજીએ કૃષ્ણનું પારણું આંગણામાં ગાડા નીચે રાખ્યું છે અને ગાડામાં દહીં દૂધ વગેરે રાખ્યા છે. યશોદાજી આજ એક એક ગોપીનું સન્માન કરે છે. ગોપીઓ હૃદયથી આશીર્વાદ આપે છે અને પોકારે છે, બાલ કૃષ્ણ લાલ કી જય હો, બાલ કૃષ્ણ લાલ કી જય હો. રજ વ્રજવાસીઓના સન્માનમાં યશોદા તન્મય બન્યા છે. આ બાજુ શ્રી કૃષ્ણ જાગ્યા છે, માં ક્યાં છે? માં ઉત્સવ કરે છે અને મને અહીં ગાડા નીચે રાખ્યો છે. ઉત્સવને દિવસે ભગવાનને ભૂલી જાઓ એ કેમ ચાલે? યશોદા આજે શ્રી કૃષ્ણને ભૂલ્યા એટલે વિપત્તિ આવી છે.
ત્યાં સુધી કંઈક અપેક્ષા છે ત્યાં સુધી વ્યવહાર છૂટતો નથી. વ્યવહાર કરવો તે ગુનો નથી, પણ વ્યવહારમાં ભગવાનને ભૂલી જવા એ ગુનો છે. ધંધો કરવો એ પાપ નથી, પણ ધંધો કરતા ભગવાનને ભૂલી જવા એ પાપ છે. વેપારી દુકાનમાં ભગવાનની પૂજા કરે છે, પરંતુ ગ્રાહક વસ્તુ લેવા આવે એટલે તરત જ તે ભગવાનને ભૂલી જાય છે અને ગ્રાહકને તે ઈશ્વરની સન્મુખ છેતરે છે. 5 રૂપિયાની વસ્તુ 25માં આપે છતાં ગ્રાહકને કહે છે કે તમે મારા મિત્ર છો એટલે તમને પડતર ભાવે માલ આપું છું. લેનારો અરખાય છે, પણ પડતર ભાવનો અર્થ તે સમજતો નથી. પડતર ભાવ એટલે તું પડવાનો અને હું તરવાનો, તું પડ અને હું તરું. વેપારી દ્રષ્ટિએ પડતરનો ભાવનો આ અર્થ થાય છે. છોડો એ બધું અને લક્ષ્યમાં લક્ષ્યને રાખો અને વ્યવહાર કરો. લક્ષ્ય છે શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણને ન ભૂલો. વ્યવહારનું કામ કરતાં કરતાં વારંવાર ઠાકોરજીને નિહાળજો. ઘરનું કાર્ય કરતાં કરતાં વારંવાર પ્રભુને નિહાળો. અરે કોઈ સાધારણ મહેમાન આવ્યા હોય તો તેને રાજ રાખવા વારંવાર તેની સાથે વાતો કરવી પડે છે. તો ઈશ્વર આપણા ઘરે આવ્યા પછી સતત તેનું ધ્યાન રાખવું જોઈએ. સેવાની સમાપ્તિ કદી થતી નથી. સેવાની સમાપ્તિ કરે એ વૈષ્ણવની. સત્કર્મમાં વળી સંતોષ કેવો. ગોપીઓ નું સન્માન કરતા કરતા યશોદાજી આજે લાલાને ભૂલી ગયા છે. લાલાને આ ઠીક ન લાગ્યું. તેને થયું આજે થોડી ગમત કરું. લાલો રડે છે, માં સાંભળતી નથી. બાળક રડે એટલે પગ ઊંચા કરે. લાલાએ ઉપર નજર કરી તો ગાડા ઉપર રાક્ષસ, પૂતનાનો ભાઈ શક્તાસુર, પૂતનાનું વેર લેવા આવ્યો છે. શ્રી કૃષ્ણ મનમાં કહે, આ તો કંસ મામાનું રમકડું આવ્યું છે. ગાડાને પગની ઠોકર મારી ગાડું ઊંધું પડી ગયું અને ગાડામાં જે દહીં દૂધ બધું રાખેલું હતું તે ઢોળાઈ ગયું. શક્તાસુર ઉથલીને પડ્યો ગાડા હેઠળ, ચંપાઈને મરી ગયો છે. આ ભાણો એવો છે કે મામાએ મોકલેલા રમકડાને તોડી ફોડી નાખે છે. બાળકોએ બૂમાબૂમ કરી મૂકી કે લાલાએ લાત મારી એટલે ગાડું ઊંધું પડી ગયું. આ ચરિત્રમાં રહસ્ય છે. તમે પણ ગાડા નીચે શ્રી કૃષ્ણને રાખશો ને તો તમારું ગાડું પણ ઊંધું પડી જશે. જે વસ્તુ પ્રધાન હોય તેને ગાડાની ઉપર રાખવાની અને જે વસ્તુ ગૌણ હોય તેને ગાડાની નીચે રાખવાની. જેના જીવનમાં પરમાત્મા ગૌણ છે તેનું ગાડું ઊંધું વળે એમાં શું આશ્ચર્ય છે. ગ્રહસ્થાશ્રમ એ ગાડું છે, પતિ પત્ની એ પૈડા છે. આ ગાડા ઉપર શ્રી કૃષ્ણને પધરાવો. આ જીવન ગાડાના સારથી શ્રી કૃષ્ણ છે. ઇન્દ્રિયો ઘોડા છે, શરીર રથ છે. પ્રભુને કહો, હે નાથ, હું તમારે શરણે આવ્યો છું, તમે મારા રથના સારથી બનો અને તેને સીધે માર્ગે લઈ જાઓ. જેના શરીર રથના સારથી ઈશ્વર બનતા નથી તેના શરીર રથનો સારથી મન બને છે, અને મન સારથી બને તો જીવન રથને ખાડામાં નાખે છે. તમારા ગાડા ઉપર પરમાત્મા બિરાજતા ન હોય તો આ ઇન્દ્રિયો રૂપી ઘોડાઓ તમારા ગાડાને ખાડામાં નાખશે. એટલા માટે એવું સમજો, મારા જીવન રથના સદગુરુ છે સારથી, મારા જીવન રથના શ્રી કૃષ્ણ છે સારથી. ચોકી પ્રભુને હાથ લગાવ, રથને ભાંગી રહ્યા શ્રી રામ, પછી ચિંતા કરું શું કામ. મારા જીવન રથના સદગુરુ છે સારથી, મારા જીવન રથના કૃષ્ણ પ્રભુજી સારથી. માટે આ શરીર રથ છે, પ્રભુને કહો, હે નાથ, હું તમારા શરણે આવ્યો છું, આ મારો શરીર રૂપી રથ, એના આપ સારથી બનો, એને સીધે માર્ગે લઈ જાઓ. જેના શરીર રથના સારથી ભગવાન બનતા નથી, શ્રી કૃષ્ણ બનતા નથી, તેના શરીર રથનો સારથી મન બને છે, અને જો મન સારથી બને તો જીવન રથને ખાડામાં નાખે જ છે. માટે તમારા ગાડા ઉપર
परमात्मा बिराजता न हो तो आ इंद्रिय रूपी घोड़ाओ पण तमारा शरीर रूपी रथ ने खाड़ा में नाखशे। केटलाक समझे छे के रजाना दिवसे खूब खावानुं अने खूब सुवानुं, आ तो कुंभकर्णનો અવતાર કહેવાય, આવું ન કરો। વીર થવાનો વાર તે રવિવાર છે, રજાનો દિવસ એટલે વીર થવાનો વાર છે। રજાના દિવસે બે ચાર માળા વધારે ફેરવો, રવિવારના દિવસે એક ભાઈ એ કથામાં જવાનું નક્કી કર્યું। તેવામાં બાબુ રડવા લાગ્યો એટલે બબલાની બાએ કહ્યું કે આ બાબાને રડતો મૂકીને કથામાં જશો તો શું પુણ્ય મળશે। બાઈએ ક્યાંય સાંભળેલું કે કોઈના દિલને દુભાવવું નહીં તો બબલાની બાનું દિલ કેમ દુભાવાય। બાઈએ કથામાં આવવાનું માંડી વાળ્યું, ઘરમાં રહી વિષ્ણુ સહસ્ર નામનો પાઠ કર્યો હતો તો ઠીક હતું, પણ યાદ આવ્યું કે આ છેલ્લું અઠવાડિયું છે અને ભાઈનું ગાડું કથામાં ના આવ્યું પણ ફિલ્મ જોવા ગયું એટલે કે ખાડામાં ગયું। પતિ પત્નીનો સંબંધ વિલાસ માટે નથી, પ્રભુ ભજન કરવા માટે છે। ગ્રહસ્થના જીવનમાં ભોગ મુખ્ય નથી, ભગવાન મુખ્ય છે। ગાડું અવડા માર્ગે જાય એટલે ભગવાન તમારું સંસાર ગાડું ઉથલાવે છે, માટે ગાડા ઉપર ભગવાનને પધરાવવા જોઈએ, એને ગાડા નીચે ન રાખવા જોઈએ। યશોદાજીએ અવડું કર્યું, સંસારને એટલે કે માખણ દહીં દૂધ ઘી વગેરેને ગાડા ઉપર રાખ્યા અને ભગવાનને ગાડા નીચે રાખ્યા। તેણે સાંસારિક કાર્યને પ્રાધાન્ય આપ્યું હોત તો ભગવાનને ગૌણ સ્થાન આપ્યું હોત એટલે કે ગાડું। તેણે સાંસારિક કાર્યને પ્રાધાન્ય આપ્યું છે અને ભગવાનને ગૌણ સ્થાન આપ્યું છે એટલે ગાડું ઉથલ્યું। તમે પણ ગાડા નીચે શ્રી કૃષ્ણને રાખશો તો શક્તાસુર ગાડા ઉપર ચડી બેસશે। કામ એ જ શક્તાસુર છે, લોભ એ જ શક્તાસુર છે, દૂધ દહીં એ પ્રતીક છે। જેના જીવનમાં શ્રી કૃષ્ણ ગૌણ છે તેના ગાડા ઉપર શક્તાસુર ચડી બેસે છે। દાંપત્ય જીવનમાં ધર્મ મુખ્ય છે, તેથી તો પત્નીને ધર્મ પત્ની કહેવાય છે। પૈસો અને વિલાસ પ્રથમ નથી, ધર્મ પ્રથમ છે। પૈસો જ સર્વસ્વ છે એમ સમજાવવા માંડ્યું ત્યારથી જીવનમાંથી શાંતિ ગઈ છે। પૈસાને મુખ્ય ગણવાથી જ સદાચાર ગયો છે। પૈસા કરતાં વધારે સુખ સંયમ, પૈસા કરતાં વધારે સુખ સંયમ અને સદાચારથી મળે છે। ધર્મ અર્થ કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થોમાં પહેલો ધર્મ કીધું છે અને મોક્ષ છેલ્લો કયું છે। ધર્મ અને મોક્ષની વચ્ચે અર્થ અને કામ રાખ્યા છે, એટલે કે અર્થ અને કામ ધર્મ અને મોક્ષની મર્યાદામાં રહીને મેળવવા જોઈએ। માનવ જીવનમાં અર્થ અને કામ ગૌણ છે, પરંતુ ધર્મ અને મોક્ષ એ પ્રધાન છે। તમારા જીવનમાં ધર્મ અને મોક્ષ ગૌણ બનશે તો તમારું ગાડું અધોગતિ રૂપ ખાડામાં પડશે। શક્તાસુર છાતી ઉપર ન ચડી જાય એટલા માટે એનો એક ઉપાય છે। એક સંતના મત પ્રમાણે શક્તાસુર લીલા કરી ત્યારે ભગવાન 108 દિવસના હતા। તમારી છાતી ઉપર શક્તાસુર એટલે કે કામ ક્રોધ લોભ મોહ ચડી બેસે ત્યારે 108 મણકાની માળા હાથમાં લેવી અને ભગવાનના નામની માળા ફેરવવી। શક્તાસુર હણાયા જ જાણજો, ભગવાનને 108 દિવસ ગણી, તેમ તમે પણ 108 ગણો એટલે કે માળા હાથમાં લો, પ્રભુને મણકે મણકે આત્મસમર્પણ કરતા જાઓ તો જ આ શક્તાસુર રૂપી રાક્ષસ શાંત થશે। માળા સાથે મૈત્રી ન કરો તો શક્તાસુર રૂપી રાક્ષસ માથે ચડી બેસશે। કામનો વેગ ક્રોધનો વેગ ખોડવો હોય તો પરમાત્માનો આશ્રય કરવો પડશે। એક દિવસ યશોદાજી બાલકૃષ્ણને ખોડામાં બેસાડી રમાડતા હતા ત્યાં લાલાનું વજન વધતું જતું લાગ્યું। વધતા વધતા લાલો એવો ભારે બની ગયો કે યશોદાજી કૃષ્ણને ત્યાં મૂકી અને ઘરકામમાં લાગ્યા। તે વખતે તૃણાવર્ત નામનો રાક્ષસ વંટોડિયાનું રૂપ ધારણ કરીને આવ્યો અને કૃષ્ણનું હરણ કરી આકાશમાં ચડી ગયો। ભગવાન એવા ભારે બની ગયા કે તૃણાવર્ત એમને ઝીલી શક્યો નહીં અને ભગવાને જ એને ઝાલ્યો અને એવો ઝાલ્યો કે તૃણાવર્તના પ્રાણ ઉડી ગયા। તૃણનો વંટોળિયો એ
તૃણાવર્ત, તૃણાવર્ત એટલે રજોગુણના વંટોળ. કામ અને ક્રોધ એ રજોગુણના પુત્ર છે. રજોગુણ મનમાં આવે એટલે મન ચંચળ થાય. તૃણાવર્ત રૂપી વંટોળિયો આવે એટલે મન ચંચળ થાય. બુદ્ધિ ઈશ્વરથી વિમુખ થાય એટલે તૃણાવર્ત આવ્યો એમ કહેવાય. સંસારનું સૌંદર્ય નિહાળવામાં સુખ લાગે એટલે આંખમાં તૃણાવર્ત બેઠો છે એમ માનવાનું, અને તે પછી ભગવાન દેખાતા બંધ થાય. શ્રી કૃષ્ણ ધીરે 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 મોટા થયા છે, હવે ઘૂંટણીએ ચાલતા થયા છે. ઘૂંટણીએ ચાલતા ચાલતા એ ગૌશાળામાં આવે છે. એક ગાયને બે ત્રણ દિવસનો વાછરડો હતો. વાછરડો અમ્મા અમ્મા કરે ત્યારે કૃષ્ણ મૈયા મૈયા કરે છે. કનૈયો વાછરડાને છોડતો નથી. ગાયો આનંદમાં વાછરડાને ભૂલી જાય અને વાલથી કનૈયાને ચાટે છે. યશોદાને ખાતરી થઈ કે આ ગાયોના આશીષથી આપણને દીકરો મળ્યો છે. કનૈયો તો ગાયો સાથે રમે. ગાયનું પૂંછડું પકડીને કનૈયો ઊભો થવા જાય. આથી તેનું હુલામણું નામ પાડ્યું છે વત્સ પૃચ્છાવલંબન, વાછરડા પૂંછડાનો ટેકો લેનારું. યશોદાજી એક વખત લાલાને ધવડાવતા તેનું સુંદર મુખ નિહાળે છે. માનો પ્રેમ હોય ત્યારે ભગવાન ખૂબ ધાવે છે. બાળક ખૂબ ધાવે તો માને ચિંતા થાય છે, વધારે ધાવશે તો મારા દીકરાને અપચો થશે. કનૈયો બહુ ધાવે છે, યશોદાને ચિંતા થાય છે. પ્રભુ કહે છે હું બહુ ધાવું પણ તારું દૂધ હું એકલો પીતો નથી. મારા મુખમાં રહેલું સંપૂર્ણ વિશ્વ તેનું પાન કરે છે. તેવામાં શ્રી કૃષ્ણે બગાસું ખાધું. પ્રભુએ યશોદાને મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા છે. કનૈયો કહે છે માં તું એકલાને ધવડાવતી નથી, તું સમસ્ત બ્રહ્માંડને ધવડાવે છે. ભગવાને સુદામાને અખૂટ સંપત્તિ આપી ત્યારે યમરાજાને દુઃખ થયું. તેણે ભગવાનને કહ્યું સુદામાના નસીબમાં દારિદ્ર્યનો યોગ છે, તેના ભાગ્યમાં શ્રી ક્ષય લખ્યું છે, તો આપે સુદામાને આટલું ઐશ્વર્ય કેમ આપ્યું? તમે આવું કરશો તો જગતમાં કર્મ મર્યાદા રહેશે નહીં. ત્યારે પ્રભુએ યમરાજાને કહ્યું જો ભાઈ, હું વેદની કર્મ મર્યાદાને તોડતો નથી. જે મને જમાડે છે તે સમસ્ત બ્રહ્માંડને જમાડે છે. મુઠી પૌઆ આપી સુદામાએ મને તેમજ સમસ્ત બ્રહ્માંડને જમાડ્યું છે, એ વૃથા કેમ થાય? આમ ભગવાન કર્મની મર્યાદા તોડતા નથી. યશોદાને પ્રભુએ કહ્યું માં તું મને તૃપ્ત કરતી નથી, પૂરા બ્રહ્માંડને તૃપ્ત કરે છે. ત્યાર પછી ગર્ગાચાર્યજી આવ્યા છે, નામકરણ સંસ્કારનો વિધિ કરવા આવ્યા છે. સંસ્કારથી મન શુદ્ધ થાય છે. વસ્તુમાં રહેલો દોષ સંસ્કારથી, સંસ્કાર કરવાથી દૂર થાય છે. આપણા શાસ્ત્રોમાં 16 સંસ્કાર બતાવ્યા છે. આજકાલ તો બધા સંસ્કાર ભૂલાઈ ગયા છે. સંસ્કારોનો લોપ થતો જાય છે એટલે જ દેશ દુઃખી છે. અન્નપ્રાશન સંસ્કાર, મધુપ્રાશન સંસ્કાર, નામ સંસ્કરણ સંસ્કાર, જનોય આમ 16 સંસ્કારો છે. જીવને શુદ્ધ કરવા માટે સંસ્કારની બહુ જરૂર છે. આજકાલ લોકો ધાર્મિક વિધિને બહુ મહત્વ આપતા નથી, કેવળ લૌકિકને મહત્વ આપવામાં આવે છે, એના કારણે દુઃખી છે. ગર્ગાચાર્યની પરીક્ષા કરવા રોહિણીની ગોદમાં શ્રી કૃષ્ણ અને યશોદાની ગોદમાં બળરામને રાખ્યા છે. ગર્ગાચાર્ય નંદ બાબાને કહ્યું બાબા આ રોહિણીની ગોદમાં છે તે તમારો પુત્ર છે, તે તો રંગ બદલતો આવ્યો છે. આ વખતે તેણે શ્યામવર્ણ ધારણ કર્યો છે, તે સર્વના મનને આકર્ષી લેશે, તે સર્વને આનંદ આપશે, તેથી તેનું નામ કૃષ્ણ રાખો. તેના જન્માક્ષર બહુ સારા છે, એ મહાજ્ઞાની થશે. 5 ગ્રહો ઉચ્ચમાં પડ્યા છે. જન્મ કુંડળીમાં 8 ગ્રહો ખૂબ સારા છે પણ 1 ગ્રહ બહુ ખરાબ પડ્યો છે. નંદ બાબા ગભરાય છે, રાહુ ખરાબ પડ્યો છે એટલે શું શું થશે મારા લાલાનું? ગર્ગાચાર્યજી કહે છે તેમાં કઈ બીવા જેવું નથી. જેના સપ્તમ સ્થાનમાં નીચ ક્ષેત્રમાં રાહુ હોય
તે અનેક સ્ત્રીઓનો ધણી થાય છે. નંદ બાબા કહે છે, મને એક બ્રાહ્મણે એવો આશીર્વાદ આપ્યો છે કે તમારા લાલાને 16,000 રાણીઓ થશે. ગર્ગાચાર્યજી કહે છે, બાબા વધારે તો શું કહું, કનૈયો આ કનૈયો નારાયણ જેવો છે, નારાયણ સમાન છે. સનાતન ગોસ્વામી અર્થ કરે છે કે નારાયણ જેવો શ્રી કૃષ્ણ છે એમ કહો તો નારાયણ શ્રેષ્ઠ ઠરે છે. માટે નારાયણ સમાન શ્રી કૃષ્ણ નહીં, પણ શ્રી કૃષ્ણ સમાન નારાયણ છે એમ કહેવું જોઈએ. વૃંદાવનના સાધુઓએ આ નારાયણ સમાન નહીં પણ નારાયણ શ્રી કૃષ્ણ જેવા છે એવો અર્થ કર્યો છે. નારાયણ સમાન કૃષ્ણ છે તેમાં નારાયણ મુખ્ય અને કૃષ્ણ ગૌણ છે. શ્રી કૃષ્ણ સમાન નારાયણ છે તેમાં શ્રી કૃષ્ણ મુખ્ય અને નારાયણ ગૌણ છે. કૃષ્ણ અને નારાયણમાં કોઈ ફેર નથી. આ કેવળ પ્રેમનો મધુર કલહ છે. શ્રી કૃષ્ણ સમાન નારાયણ છે આવો અર્થ કરીએ તો શ્રી કૃષ્ણ પ્રધાન અને નારાયણ ગૌણ બને છે. નારાયણમાં 60 ગુણો છે, જ્યારે મુરલી મનોહર શ્રી કૃષ્ણમાં 64 ગુણો છે. નારાયણ કરતાં પણ 4 ગુણો શ્રી કૃષ્ણમાં વધારે છે. રૂપ માધુરી, લીલા માધુરી, વેણુ માધુરી અને પ્રિયા માધુરી આ 4 ગુણો શ્રી કૃષ્ણમાં વધારે છે. નારાયણમાં આ 4 ગુણો નથી. નારાયણને 4 હાથ છે તેથી તેઓ બેડોળ લાગે છે, તેથી આ 2 હાથવાળો કનૈયો શ્રેષ્ઠ છે. વૈકુંઠના નારાયણ તો અકડમાં ઊભા રહે છે, અમારી સાથે બોલતા પણ નથી, ત્યારે અમારો કનૈયો અમારા સાથે બોલે છે, અમારી સાથે રમે છે, અમારી સાથે ફરે છે અને તેથી અમારો કનૈયો શ્રેષ્ઠ છે. હરિહૈયાના હાર છો જીરે તમે, હરિહૈયાના હાર છો સેજ તણા શણગાર છો મારા, હરિહૈયાના હાર છો, હરિહૈયાના હાર છો તમે, હરિહૈયાના હાર છો સેજ તણા શણગાર છો મારા, હરિહૈયાના હાર છો. મુખથી શું ઘણું કાનાને કહીએ, પ્રાણ તણા આધાર છો, વાલપણામાં અતિશય વાલા નટવર નંદ કુમાર છો, હરિહૈયાના હાર છોરે તમે, હરિહૈયાના હાર છો, વાલપણામાં અતિશય વાલા નટવર નંદ કુમાર છો, દુરીજનથી ઘણા દૂર છો, પ્રેમી જનના પ્રાણ છો, મુક્તાનંદ કહે નર નાટકધારી શરણાગતના ચાર છો, તમે શરણાગતના ચાર છો, તમે શરણાગતના ચાર છો, હરિહૈયાના હાર છો. શ્રી કૃષ્ણ દર્શન માટે જે આતુર બને છે તેની પાછળ કનૈયો આવે છે. ગોકુળમાં એક નવી વહુ આવી હતી. તે કનૈયાના દર્શન કરવા માટે બહુ આતુર હતી. તેની સાસુ તેને શ્રી કૃષ્ણના દર્શન કરવા જવા દેતી ન હતી. આજે તે જળ ભરવા જાય છે, શ્રી કૃષ્ણનું ચિંતન કરતાં કરતાં દેહનું ભાન ભૂલી જાય છે. લાલાના વાંકડિયા કેસ છે, મસ્તક ઉપર મોરપીંછ છે, હોઠ ઉપર મોરલી ધારણ કરી છે, કાનમાં મકરાકૃતિ કુંડળ અને કેડ ઉપર પિતાંબર ધારણ કર્યા છે. ત્યાં તો છુમ છુમ કરતો કનૈયો પાછળથી આવે છે. કઈ રીતે આવે છે? છુમ છુમ બાજે ઘૂંઘરિયા, છુમ છુમ બાજે ઘૂંઘરિયા, છલ દીખલાવે માના, મેરે ઘર આયે આયે, મેરે ઘર આયે, છુમ છુમ બાજે ઘૂંઘરિયા, છલ દીખલાવે માના,
કાંધે કાલી કામલિયા, કાંધે કાલી કામલિયા, બંસી બજાવે કાના, ભાગ્ય જગાતે આયે મેરે ઘર આયે, છુમ છુમ બાજે ઘૂંઘરિયા, છલ દિખલાવે કાના, મેરે ઘર આયે આયે મેરે ઘર આયે, મેરે ઘર આયે આયે મેરે ઘર આયે. આ ગોપી ઈ કનૈયાના ચિત્તનું ધ્યાન કરતા કરતા, દેહનું ધ્યાન કરતા કરતા બાન ભૂલી જાય છે. કનૈયાનું ચિંતન કરે છે, મારા લાલાના કેસ વાંકડિયા છે, મસ્તક ઉપર મોરપીચ છે, હોઠ ઉપર મોરલી ધારણ કરી છે, કાનમાં મકરાકૃતિ કુંડળ અને કેડ ઉપર પીતાંબર ધારણ કર્યા છે. ત્યાં તો છુમ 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 કરતો કનૈયો પાછળથી આવે છે, આવીને સાડીનો છેડો પકડે છે. ગોપી જુએ છે તો કનૈયાએ આવીને મારી સાડી પકડી છે. 3 વર્ષનો કનૈયો છે. ગોપી કનૈયાને ઉઠાવી છાતી સરસો ચાંપે છે. કનૈયો સર્વનો પિતા છે અને સર્વનો પતિ છે અને સર્વનો બાળક છે. વૈકુંઠના નારાયણ મર્યાદા પુરુષોત્તમ છે, ત્યારે મારો આ કનૈયો પુષ્ટિ પુરુષોત્તમ છે. કનૈયો કરે છે તેવી લીલા મનુષ્ય તો શું, પણ દેવો પણ કરી શકે નહીં. શ્રી કૃષ્ણ દેવોનો પણ દેવ છે. એક સખી દૂધ દહીં માખણ મિશ્રી વેચવા નીકળે છે. આમ માખણ મિશ્રી વેચવા નીકળે છે. કૃષ્ણ પ્રેમમાં એવું દેહભાન ભૂલી ગઈ કે બોલવું જોઈએ દહીં લો, માખણ લો, ઘી લો. પણ માખણ શબ્દ યાદ આવે જ નહીં, દહીં શબ્દ યાદ આવે જ નહીં. તેની બુદ્ધિમાં તો માધવ હતા, બોલવા લાગી કોઈ માધવ લ્યો, કોઈ ગોવિંદ લ્યો. ભોળી રે ભરવારણ હરીને વેચવાને ચાલી, 14 ભુવનના નાથને મટુકીમાં ઘાલી, ભોળી રે ભોવા ભરવારણ હરીને વેચવાને ચાલી. ગોપની આ હાલત છે, કૃષ્ણ પ્રેમમાં એવી તન્મય થઈ ગઈ છે કે શું બોલે છે તેનું પણ તેને ભાન નથી. લાલાને કાને આ શબ્દ પડ્યા, લાલો કહે આ તો જબરી છે, મને વેચવા નીકળી છે લે. રસ્તામાં શ્રી કૃષ્ણ પ્રગટ થયા. સખીને કહે, અલી ગોપી, હું તો ગોકુળનો રાજા છું, તું મને માખણ આપ. અતિશય પ્રેમ હોય તો ચીડવવાની ઈચ્છા થાય છે. ગોપીના હૃદયમાં પ્રેમ છે, તે કનૈયાને ચીડવે છે, તું શાનો રાજા? ગોકુળના રાજા તો દાઉદ ભૈયા છે, હું તેને માખણ આપીશ, તને નહીં આપું. ખબર પડતી નથી નંદ બાબા આ કાળા કનૈયાને ક્યાંથી લઈ આવ્યા છે. નંદ બાબા તો ગોરા છે અને તું તો કાળો છે. કનૈયાએ ગોપીની સાડી પકડી. ગોપી કહેવા લાગી, છોડ છોડ લાલા, છોડ મને, મારા દૂધ દહીં ઢોળાઈ જશે, મારા સાસુ મને વટશે. ગોપી ધક્કો મારી સાડી છોડાવી આગળ ચાલવા લાગી. પાછળ જુઓ તો કનૈયો રિસાયેલો છે. ગોપી કહેવા લાગી, કનૈયા માખણ તને આપું છું, મિશ્રી તને આપું, મારી ભૂલ થઈ ગઈ. કનૈયો કહે, હવે મારે કાંઈ જોતું નથી, જા. ગોપી ચાલવા લાગી ત્યાં કનૈયાએ પથ્થર એક લઈને ગોળી ઉપર માર્યો છે, ગોળી ફોડી નાખી છે. ગોળી રે ફોડી રે મારી, ગોળી રે ફોડી, કાને કુંવરે મારી, ગોળી રે ફોડી, ગોળી રે ફોડી રે મારી, ગોળી રે ફોડી, કાને કુંવરે મારી, ગોળી રે ફોડી. કનૈયાએ પથ્થર લઈ ગોળી ઉપર માર્યો, ગોળી રે ફોડી નાખી. આવી લીલા બીજા કોઈ દેવ કરી શકે નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે હું તો સર્વનો પતિ છું. શ્રી કૃષ્ણ ત્યાંથી ઘેર આવી ડાયો ડમરો થઈ યશોદાની ગોદમાં છુપાઈ જાય છે. પેલી ગોપી ઘરે આવી યશોદા માને ફરિયાદ કરે છે, માં તમે લાલાને બહુ લાડ લડાવો છો, પણ આજે એને શું કર્યું જાણો છો? માં, આજ કનૈયાએ મારી ગોળી ફોડી નાખી, મારા કપડા બગાડ્યા, મારા દૂધ દહીં બધું ઢોળાઈ ગયું, જુઓ તો મારી હાલત. કૃષ્ણ કહે, માં, આ ગોપી બહુ કંજૂસ છે, 2-3 દિવસનું વાસી દહીં લઈને વેચવા જતી હતી, મને થયું કે કોઈ ગરીબ તે દહીં લે અને માંદો પડે તો, એટલે મેં એની ગોળી ફોડી નાખી છે. હું તો માં આરોગ્ય પ્રચારક મંડળનો પ્રમુખ છું ને,
યશોદાજીએ ગોપીને બોલાવી ઠપકો આપ્યો છે, અલી ગોપી તું આવું દહીં વેચવા જાય છે, આવું દહીં વેચવાનું હોય? ગોપી હસવા લાગી, કનૈયો બોલવામાં બહુ ચતુર છે, કનૈયો રસ્તે જતો હોય તો કોઈની ગોળી પણ ફોડી શકે છે અને છતાંય વાલો લાગે છે. બીજા દેવોને બીક લાગે છે કે આ કોઈ સ્ત્રીને અટકી જવાશે તો એમને થપ્પડ પડશે, અમારી કોઈ પૂજા નહીં કરે. શ્રી કૃષ્ણની લીલા માધુરી દિવ્ય છે, એ કોઈ દેવ કરી શકે નહીં. નારાયણ ભગવાન હાથમાં શંખ રાખે છે, શંખ વગાડનાર દેવ મોટો કે વાંસળી વગાડનાર દેવ મોટો? બીજા બધા દેવો અસ્ત્ર શસ્ત્ર લઈને બેઠા છે, કોઈના હાથમાં ગદા છે, કોઈના હાથમાં ધનુષ્ય બાણ છે, તો કોઈના હાથમાં ત્રિશુલ છે. મને લાગે છે કે આ બીજા બધા દેવોને દુનિયાના લોકોની બીક લાગતી હશે, તેથી તેમણે હાથમાં અસ્ત્રો શસ્ત્રો રાખ્યા છે અને એટલા અસ્ત્રો શસ્ત્રો રાખીને ઊભા છે. પણ મારો કનૈયો શસ્ત્ર રાખતો નથી, લાલાના એક હાથમાં વાંસળી છે અને બીજા હાથમાં માખણ મિશ્રી છે. શસ્ત્ર રાખનાર દેવ મોટો કે મારો કનૈયો મોટો? મારો કનૈયો જ શ્રેષ્ઠ છે. લાલો રોજ વાંસળી વગાડે છે, લાલાની વાંસળીનો શબ્દ જેના કાનમાં ગયો ને એને એને સંસાર ઉપરથી વૈરાગ્ય આવે છે. એ વાંસળીનો શબ્દ જેને સંભળાય છે તે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતો પાગલ બની જાય છે. કેવી વાંસળી વગાડે છે! મોરલી હો મોરલી, કાનુડાની મોરલી, મોરલી હો મોરલી, કાનુડાની મોરલી, વાગી હો માધવ રાસ મોરલી, મોરલી હો મોરલી, કનૈયાની મોરલી, ગોકુલમાં ગાજતીને વૃંદાવનમાં ગાજતી, ગોકુલમાં ગાજતીને વૃંદાવનમાં ગાજતી, ગજવે કાલિંદ્રી ઘાટ મોરલી, મોરલી હો મોરલી, કાનુડાની મોરલી. આસો તે માસની પૂર્ણ પ્રકાશની, આસો તે માસની પૂર્ણ પ્રકાશની, રડિયાળી શરદની રાત મોરલી, મોરલી હો મોરલી, કનૈયાની મોરલી. વ્રજનારી નિશરી દેહ ભાન વિશરી, વ્રજનારી નિશરી દેહ ભાન વિશરી, ચાલી વૃંદાવનની વાત મોરલી, મોરલી હો મોરલી, કનૈયાની મોરલી, મોરલી હો મોરલી, લાલાની મોરલી, વાગી હો માધમ રાત મોરલી, મોરલી હો મોરલી, કાનુડાની મોરલી. મારા લાલાની વાંસળી જેના કાનમાં ગઈ તે કાયમ એનો ગુલામ બની જાય છે. આ લાલો રોજ વાંસળી વગાડે છે, લાલાની વાંસળીનો શબ્દ જેના કાનમાં ગયો એને આ સંસાર ઉપરથી વૈરાગ્ય આવી જાય છે. એ વાંસળીનો શબ્દ જેને સંભળાય તે રાધે કૃષ્ણ કરતો પાગલ બને છે. શ્રી કૃષ્ણની વેણુ માધુરી બહુ દિવ્ય છે. ગોપી કહે છે, મુરલી બજા કે મેરો મન હરી લીનું. બીજી ગોપી પ્રેમ ભર્યો ઠપકો આપતી કહે છે, હે મુરારી, ભોજન બનાવવાના સમયે તો કૃપા કરી આ મુરલી મધુર મુરલીની તાન ન છેડો. કનૈયા, તારી મુરલીનો મધુર ધ્વનિ સાંભળી મારા ચૂલામાંના સૂકા લાકડા રસ ભીના બની રસ બહાવવા લાગે છે, તેથી અગ્નિ બુજાઈ જાય છે. અગ્નિ બુજાઈ જાય તો હે લાલા, હું રસોઈ કઈ રીતે કરી શકું? મારા લાલાની વાંસળી જેના કાનમાં ગઈ તે કાયમનો એનો એ કાયમ એનો ગુલામ બની જાય છે. તેથી સખી મેં માની લીધું છે કે આ કનૈયો સૌથી મોટો છે. શ્રી કૃષ્ણની રૂપ માધુરીએ તો અનેકોને આકર્ષ્યા છે. નિર્ગુણ બ્રહ્મના ઉપાસક મધુસૂદન સ્વામી પણ શ્રી કૃષ્ણની મધુર મનોહર રૂપ છતાં પાછળ પાગલ બન્યા છે. તેઓ કહે છે, ગોપીઓની પાછળ ફરવાવાળા કોઈ શેઠે જબરજસ્તીથી એમને પોતાના ચરણોમાં ગુલામ બનાવી દીધા છે.
ભક્તો કહે છે શ્રી કૃષ્ણની રૂપ માધુરી એવી તો દિવ્ય છે, એવી તો દિવ્ય છે કે તે વૈકુંઠના નારાયણ કરતા પણ મને શ્રી કૃષ્ણ શ્રેષ્ઠ લાગે છે। ભોજનનો વખત થતા યશોદા ગર્ગાચાર્યજીને ભોજન પતાવવા વિનંતી કરે છે। ગર્ગાચાર્યજી કહે છે આજે રસોઈ હું મારા હાથે બનાવીશ। ગર્ગાચાર્યજી યમુનાજીમાં સ્નાન કરી પાણી ભરીને આવ્યા છે। ગર્ગાચાર્યજીના ઈષ્ટદેવ ભગવાન ચતુર્ભુજ દ્વારકાનાથ છે। ગર્ગાચાર્યજી આજે ઠાકોરજી માટે ખીર બનાવે છે। કેવળ પોતાના માટે રાંધીને ખાય એ અન્ન ખાતો નથી પણ પાપ ખાય છે। માટે તમે રાંધો ને તો તમારા ઠાકોરજી માટે પણ રાંધો। સંપત્તિનો સેવામાં ઉપયોગ થાય તો જ તે સફળ છે। પોતાના શરીરમાં પ્રેમ રાખો છો તેથી વિશેષ પ્રેમ મારા ઠાકોરજીમાં રાખો। ગર્ગાચાર્યજી ખીર બનાવે છે। ખીર ભગવાનને અર્પણ કર્યા વગર ખવાય નહીં। ગર્ગાચાર્યજી ખીરમાં તુલસી દળ પધરાવી ચતુર્ભુજની સ્તુતિ કરે છે। હે નારાયણ, હે વૈકુંઠપતે, આપ ખીર આરોગો। ખીર આરોગો નંદલાલ, દૂધ પીઓ નંદલાલ, દૂધ પીઓ નંદલાલ, ખીર આરોગો નંદલાલ, ખીર આરોગો નંદલાલ, તમે યશોદાના પાલ, દૂધ પીઓ નંદલાલ, તમે યશોદાના પાલ, દૂધ પીઓ નંદલાલ, તમે શામ તારા પાલ, દૂધ પીઓ નંદલાલ, દૂધ પીઓ નંદલાલ, દૂધ પીઓ નંદલાલ। ભગવાનને ખીર અર્પણ કરે છે। ગર્ગાચાર્યજી તુલસી દળ પધરાવી ચતુર્ભુજ ભગવાનની સ્તુતિ કરે છે। હે નારાયણ, હે લક્ષ્મીપતે, હે વૈકુંઠપતે, આપ ખીર આરોગો। કવિઓ કહે લક્ષ્મીપતિ વૈકુંઠનાથ તો હું છું। આ ગર્ગાચાર્યજી મને બોલાવે છે, મારે જવું જોઈએ। એટલે તે તો દોડતા દોડતા આવ્યા અને ખીર ખાવા લાગ્યા। ગર્ગાચાર્યજી બાર માળા થાય ત્યાં સુધી ઠાકોરજી સન્મુખ થાળ રાખે છે અને પાવન મહામંત્રનો જપ કરે છે। ઓમ નમો નારાયણ, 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 ઓમ નમો નારાયણ। કનૈયો કે આ ઠીક છે, બહુ બરાબર, આંખો બંધ કરીને મારા ગર્ગાચાર્યજી સરસ મજાનું માળા કરે છે, આ બહુ બરાબર છે। અને કનૈયો ખીર આરોગે છે, ગર્ગાચાર્યજી માળા કરે છે, માળા પૂરી થઈ ગર્ગાચાર્ય આંખ ઉગાડી તો નાનકડા બાલકૃષ્ણ ખીર આરોગતા હતા। તેઓ બૂમ મારે છે, હે યશોદા, હે યશોદા, આ તારો લાલો મારો ખીર ખાઈ જાય છે। યશોદા આવે છે, જુએ છે તો કનૈયાનું મોઢું ખીરથી ખરડાયેલું, કનૈયો અડધી ખીર તો ખાઈ ગયો। યશોદા કનૈયાને ધમકાવવા લાગ્યા, ઘરમાં ક્યાં ઓછું છે, તે તું મહારાજની ખીર ખાવા ગયો। કનૈયો કહે છે માં તું મને વઢે છે પણ મારે મને ખીર ખાવા બોલાવે પછી તો મારે ખીર ખાવી પડે। યશોદાજી ગર્ગાચાર્યજીને પૂછે છે તમે આને બોલાવે? ગર્ગાચાર્ય કહે ના, હું એને શું કામ બોલાવું। કનૈયો કહે છે માં એ તો હું મારા પ્રભુ ચતુર્ભુજ, કનૈયો કહે છે એ તો હું મારા ચતુર્ભુજ નારાયણને બોલાવતો હતો। આ સાંભળી કનૈયો એવું હસ્યો, ગર્ગાચાર્યજી કહે છે એ તો હું પ્રભુ આંખો બંધ કરી અને મારા ચતુર્ભુજ નારાયણને બોલાવતો હતો। આ સાંભળીને કનૈયો એવું હસ્યો કે યશોદાને એનામાં ચતુર્ભુજના દર્શન થયા છે। તે બોલી ઉઠી, નાના, ચાર હાથવાળા નારાયણ કરતા મારા બે હાથવાળો મુરલીધર અતિ સુંદર લાગે છે। પછી યશોદાચાર્યજીએ ગર્ગાચાર્યજીને કહ્યું છે છોકરો નાદાન છે, નાનો છે, તેને અકલ નથી, ફરીથી ખીર બનાવો। ગર્ગાચાર્યજી ફરીથી સ્નાન કરવા ગયા છે, યશોદા લાલાને ગોદમાં લઈને બેસે છે। કનૈયો કહે માં માં મને કોયલ જેવું બોલતા આવડે છે। એમ કહી કનૈયો કુહુ કુહુ કરવા લાગ્યો, આંગણામાં મોર થઈ થઈ આવીને નાચે છે। ત્યારે કનૈયો માને કહે છે માં મને પણ એની પેઠે નાચતા આવડે છે। કનૈયો છુમ છુમ નાચે છે। ગર્ગાચાર્ય ફરીથી ખીર બનાવી ખીર ઠંડી પાડી
લાલો આવી માની ગોદમાં સૂઈ ગયો. યશોદાજી વિચારે છે કે લાલો સૂઈ ગયો છે, હવે મહારાજ શાંતિથી જમશે. ગર્ગાચાર્યજીએ ફરીથી ખીરમાં તુલસી દળ અર્પણ કર્યું. ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, તારું છે, તને અર્પણ કરું છું, હે કૃપા નાથ, હે કૃપા કરીને સ્વીકારો, હે નારાયણ, હે ચતુર્ભુજ, હે લક્ષ્મીપતિ, જલ્દી પધારો. આ સાંભળી કૃષ્ણ કહે છે, જવું પડશે, શું થાય, બોલાવે છે એટલે ના કેમ કહેવાય. એમણે યોગ માયાને હુકમ કર્યો, માની આંખમાં જા, યશોદાની આંખ મળી છે. કનૈયો દોડતો દોડતો આવે છે, ખીર આરોગવા લાગે છે. ગર્ગાચાર્ય કહે, આ વૈશ્યનો છોકરો ફરીથી આવ્યો. હવે કનૈયાને થયું, આ મહારાજને ક્યાં સુધી ભ્રમમાં રાખ્યું, અને તરત જ ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ કી જય. ગર્ગાચાર્યજીના આનંદનો પાર ન રહ્યો. કનૈયાનું સ્વરૂપ જોઈ તેમણે કનૈયાને ગોદમાં લેવાનું મન થયું. ત્યાં તો કનૈયો દોડી અને એમની ગોદમાં બેસી ગયો. કનૈયો કહે છે, મહારાજ હવે જમો. ગર્ગાચાર્ય કહે, મારા ઈષ્ટદેવ મને મુખમાં કોળિયો આપે ને પછી જમું. કનૈયો એમને મુખમાં કોળિયો આપે છે. ગર્ગાચાર્યજી વિચારે છે, આજ હું બહુ ભાગ્યશાળી છું, આજ મારું જીવન સફળ થયું છે. આ બાજુ યશોદા જાગ્યા, જુએ તો લાલો ગોદમાં ન મળે, ક્યાં ગયો, ક્યાં ગયો. ઓ કનૈયો તો ગર્ગાચાર્યની ગોદમાં બેઠેલો છે. ફરી એણે ખીર અભડાવી, આવી છે કાના કાને, કાના કેમ તું આમ કરે છે. ગર્ગાચાર્ય કહે, માં તે બહુ પુણ્ય કર્યા છે, મારા નારાયણ તારા ત્યારે ત્યાં પુત્ર રૂપે આવ્યા છે, તો બહુ ભાગ્યશાળી છે. કનૈયો વિચારે છે કે યશોદાજીના મનમાં આ વાત ઠસી જશે તો મને લાડ કરશે નહીં કનૈયો, હું તો પ્રેમનું દાન કરવા, પ્રેમ રસનું પાન કરવા માટે ગોકુળમાં આવ્યો છું. એટલે યશોદાને ખરા સ્વરૂપનું જ્ઞાન ન થાય એટલા માટે કનૈયાએ વૈષ્ણવી માયાને આજ્ઞા કરી છે. આદિ માયા તે રાધિકાજીનું સ્વરૂપ છે, તે શ્રી કૃષ્ણને મોહ ઉત્પન્ન કરે છે. માયાના ત્રણ પ્રકારો વૈષ્ણવ બતાવે છે, સ્વમોહિકા, સ્વજન મોહિકા, ઐશ્વર્યનું જ્ઞાન થાય એટલા માટે, ત્રીજું વિમુખજન મોહિકા, જે આપણને સર્વને ફસાવે છે અને જે સર્વના સ્વરૂપને ભૂલાવી ઈશ્વરથી વિમુખ કરે છે, તે જ વિમુખજન મોહિકા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય.